મેક સ્ટુડન્ટ્સ હું ધવલ અજાણી સરસ્વતી ગ્રુપ ઓફ એજ્યુકેશન તરફથી ઓનલાઈન વિડિયો લેક્ચરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું ધોરણ 12 કોમર્સ વિષય કમ્પ્યુટર તો આપણે કમ્પ્યુટર વિષયનો અભ્યાસ કરી રહ્યા છીએ આપણે પહેલા ચેપ્ટરનો અભ્યાસ શરૂ છે તો ચાલો પહેલા ચેપ્ટરની અંદર આપણે લાસ્ટ લેક્ચરનું એકવાર રિવિઝન કરી લઈએ તો પહેલું ચેપ્ટર તો કે કમ્પોઝરનો ઉપયોગ કરી સિમ્પલ એટલે સાદું HTML ફોર્મની રચના કરવી સરળ HTML ફોર્મની રચના કરવી તો HTML ફોર્મ વિશે આપણે માહિતી મેળવી લીધી હતી કે HTML ફોર્મની અંદર કેટલી કેટલી વસ્તુ આવે એમાં આપણે સૌથી પહેલા સ્ટાર્ટિંગના લેક્ચરમાં HTML નું બેઝિક સ્ટ્રક્ચર શીખી લીધું ત્યારબાદ નિવેશ ઘટકો કે કેટલા કેટલા ઇનપુટ એલિમેન્ટ છે ત્યારબાદ આજે આપણે ઇનપુટ એલિમેન્ટ એટલે કે બધા એલિમેન્ટનો ઉપયોગ કરીને એક ફોર્મ બનાવતા શીખવાના છીએ તો ચાલો સૌથી પહેલા તમે સ્ક્રીનમાં જોઈ શકો છો અહીંયા કે આ જે ફર્સ્ટ નેમ લાસ્ટ નેમ પાસવર્ડ જેન્ડર હોબી આટલી વસ્તુ લીધેલી છે કે તમારી પાસેથી આટલો ડેટા કલેક્ટ કરવાનો છે તો અહીંયા તમે એક સિમ્પલ HTML નું ફોર્મ બનાવેલું છે હવે આ ફોર્મ નું કોડિંગ કેવી રીતે કરવું એ આપણે અહીંયા સમજવાના છીએ તો સૌપ્રથમ આપણે ફોર્મ વિશે માહિતી મેળવી ચૂક્યા છીએ તો એ જ વસ્તુને આપણે આગળ કન્ટિન્યુ કરશું તો કે ફોર્મ ફોર્મ નામનો ટેગ તમારે લખવાનો રહેશે ત્યારબાદ એક્શન ફોર્મની જે બે લાક્ષણિકતા હતી એક્શન અને મેથડ તો એક્શનની આપણે વાત લાસ્ટ લેક્ચરમાં આપણે એક્શન વિશેની વાત કરી લીધી હતી બરોબર તો આજે એક્શન ઇક્વલ ટુ ચેક ડોટ html કે ચેક ડોટ html ની અંદર મારે આ બધો ડેટાને પાસ ઓન કરવાનો છે તો મેં અહીંયા લખ્યું છે ચેક ડોટ html ત્યારબાદ મેથડ તો કે કઈ મેથડ થી ડેટા પાસ થશે તો કે પોસ્ટ મેથડ થી તો મેથડ કેટલી હતી ગેટ અને પોસ્ટ જેના વિશે આપણે લાસ્ટ લેક્ચરમાં માહિતી મેળવી લીધી હતી હજી જો કોઈને ગેટ અને પોસ્ટ મેથડમાં ક્વેરી હોય તો પાછળનો વિડીયો જે એકવાર રિવાઇન્ડ કરીને જોઈ શકે છે ત્યારબાદ આપણે લીધું ફર્સ્ટ નેમ તો અહીંયા તમે જોઈ શકો છો કે ફર્સ્ટ નેમ બરોબર એ જ ફર્સ્ટ નેમ લખવાનું છે અહીંયા બરોબર જો આ એક આ કોડિંગ એ ગોખવાની વસ્તુ નથી એ માત્ર ને માત્ર સમજવાની વસ્તુ છે કે જેમ તમારે વસ્તુ બનાવી છે એ રીતે તમારે કોડનો યુઝ કરવાનો છે ઘણા લોકો ને ખબર છે નાના હતા ત્યારે આપણે ગેમ્સ રમતા બરોબર કે ગેમમાં એક પઝલ આપેલી હોય પણ પઝલ ના અલગ અલગ પાર્ટ હોય તો એમાં કોઈ ફિક્સ સ્ટેપ હોય કે આટલા સ્ટેપ કરો તો પઝલ આખી બની જાય નહીં એવું ન હોય કે જેમ જેમ રિક્વાયરમેન્ટ પડે એમ પાર્ટસ ને જોઈન્ટ કરતું જવાનું બરોબર છેલ્લે પઝલ આખી જાય એ સોલ્વ થઈ જાય તો આમાં પણ એવું છે કે તમારે જે પાર્ટ ની રિક્વાયરમેન્ટ પડે એ પાર્ટ મૂકતો જવાનો છે અહીંયા ફર્સ્ટ નેમ છે માત્ર ને માત્ર લેબલ તરીકે લીધેલું છે તો અહીંયા તમે ફર્સ્ટ નેમ એમ લખી નાખો ત્યારબાદ ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ ટેક્સ્ટ ટેક્સ્ટ શું કામ લખ્યું કારણ કે અહીંયા ટેક્સ્ટ બોક્સ છે જો આ ટેક્સ્ટ બોક્સ છે બરોબર એટલે ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ ટેક્સ્ટ ત્યારબાદ નેમ આપણે લાસ્ટ લેક્ચરમાં વાત થઈ હતી કે નામ આપવું ફરજિયાત છે તો અહીંયા આપણે ફર્સ્ટ નેમ ગેટ કરાવી દીધો ટેક્સ્ટ બોક્સ ને શું નામ આપશું તો કે એફ નેમ તો અહીંયા મેં એફ નેમ નામ આપેલું છે અને અહીંયા ટેક્સ્ટ શબ્દ ખાસ યાદ રાખવાનું છે ટેક્સ્ટ લખવાનું છે TEXT ટેક્સ્ટ બોક્સ આખું લખવાનું નથી બરોબર તો ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ ટેક્સ્ટ એટલે કે ટેક્સ્ટ બોક્સ ત્યાં આવશે નેમ ઇક્વલ ટુ એફ નેમ એટલે કે ફર્સ્ટ નેમ વચ્ચે કે સ્પેસ આવશે નહીં હા તમારે અહીંયા એક સ્પેસ મૂકવાની આવશે ને એક સ્પેસ અહીંયા આવશે ટેક્સ્ટ ની અંદર અહીં વચ્ચે નામમાં કે સ્પેસ નહીં આવે કે એફ સ્પેસ નેમ એવું પણ ચલાવી લેવામાં આવશે નહીં ત્યારબાદ આપણે લઈએ છીએ લાસ્ટ નેમ બરોબર લાસ્ટ નેમ તો અહીંયા તમે લાસ્ટ નેમ લખી નાખો ત્યારબાદ ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ ટેક્સ્ટ જો ફર્સ્ટ નેમ અને લાસ્ટ નેમ બંને ટેક્સ્ટ બોક્સ ની અંદર જ લેવામાં આવે છે ફર્સ્ટ નેમ અને લાસ્ટ નેમ બંને ટેક્સ્ટ બોક્સ ની અંદર જ લેવામાં આવે છે તો અહીંયા ટાઈપ ઇક્વલ ટુ ટેક્સ્ટ બીજી વાર લખ્યું ત્યારબાદ નેમ ઇક્વલ ટુ એલ નેમ એટલે કે લાસ્ટ નેમ નેમ ઇક્વલ ટુ એલ નેમ એટલે કે લાસ્ટ નેમ બરોબર ત્યારબાદ આપણે લીધું પાસવર્ડ યસ તમે અહીંયા તે ડિઝાઇન જેમાં જોઈ શકો છો પાસવર્ડ તો અહીંયા તમારે પાસવર્ડ બોક્સ લેવાનું થાય પાસવર્ડ બોક્સ લેવાનું થાય તો ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ પાસવર્ડ ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ પાસવર્ડ જો પાસવર્ડ બોક્સ અને ટેક્સ્ટ બોક્સ બંને ડિઝાઇનમાં એક સરખા દેખાય છે બરોબર પણ જ્યારે ટેક્સ્ટ બોક્સમાં તમે કાંઈ પણ વસ્તુ લખશો તો તમને વિઝિબલ થશે જ્યારે પાસવર્ડ બોક્સમાં માત્ર ને માત્ર ડોટ કે સ્ટાર જ વિઝિબલ થશે કારણ કે પાસવર્ડ જે કેવી માહિતી છે યસ ગુપ્ત માહિતી બરોબર કે જે બાજુમાં બેઠેલા વ્યક્તિઓને બતાવવાની હોય નહીં તો પાસવર્ડ છે
બરોબર તો ટાઈપ ઇક્વલ ટુ શું લખવાનું છે પાસવર્ડ અને નેમ ઇક્વલ ટુ પણ પાસવર્ડ આપણે રાખી દીધું છે જેથી ઈઝી રીએ બરોબર ત્યારબાદ ચાલો જેન્ડર બરોબર જેન્ડર છે તો ટાઈપ ઇક્વલ ટુ રેડિયો જો બંનેમાંથી મેલ કે ફિમેલ બંનેમાંથી એકનું સિલેક્શન કરવાનું છે તો આપણે એના માટે શું બનાવશું રેડિયો બટન તો રેડિયો બટન છે તો ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ રેડિયો અહીંયા માત્ર ને માત્ર ટાઈપ ઇક્વલ ટુ રેડિયો લખવાનું છે રેડિયો બટન આખું લખવાનું નથી ટાઈપ ઇક્વલ ટુ રેડિયો ત્યારબાદ નેમ ઇક્વલ ટુ જીઈએન જેન્ડર બરોબર જીઈએન બરોબર મેં માત્ર જીઈએન જ લખેલું છે ત્યારબાદ મેલ બરોબર મેલ એમનું તમારે મેન્યુઅલી ત્યાં લખી નાખવાનું છે તમે એટલું લખશો તો તમને આટલું આઉટપુટ મળશે ત્યારબાદ આપણે ફિમેલ માટે લખીએ છીએ તો ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ રેડિયો ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ રેડિયો રેડિયો બટન બનાવવાનું છે નેમ ઇક્વલ ટુ શું રાખશો યસ મેલ અને ફિમેલ બંનેની અંદર નેમ ઇક્વલ ટુ જીએન જીઈએન બંનેના નામ એક સરખા રાખવાના છે અને બાજુમાં ફિમેલ બરોબર બંનેના નામ એક સરખા રાખવાના છે જેથી કોઈ પણ તમે એક જ સિલેક્શન કરી શકો હજી એક વાર સેન્ટેન્સ રિપીટ કરું છું રેડિયો બટન ની અંદર જેટલા પણ રેડિયો બટન બનાવો બંનેના નામ બે બનાવો ત્રણ બનાવો ચાર બનાવો જેટલા રેડિયો બટન હોય બધાના નામ એક સરખા રાખવાના છે નામ એક સરખા રાખશો તો જ કોઈ પણ એક સિલેક્શન થઈ શકશે જો નામ અલગ અલગ એક માત્ર સ્પેસ ની ભૂલ કે જીએન જીએન વન આવું હશે તો પણ બંને સિલેક્શન થશે બરોબર એટલે આપણે માત્ર ને માત્ર ક્યુ લેવાનું છે કોઈ પણ એક તો અહીંયા બંને માંથી એક જ સિલેક્શન કરવાનું છે એટલે જીએન લખેલું છે તો ચાલો અત્યાર સુધી શીખા બે ટેક્સ્ટ બોક્સ લીધા એક પાસવર્ડ બોક્સ લીધો ને બે રેડિયો બટન તો ચાલો આગળ કન્ટિન્યુ કરીએ ત્યારબાદ આપણે લીધું હોબી તો અહીંયા તમે જોઈ શકો છો હોબી લીધેલું છે અને બે ચેક બોક્સ લીધેલા છે તો હોબી ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ ચેક બોક્સ સ્પેલિંગ ખાસ જોજો ચેક બોક્સ CHECKBOX ચેક બોક્સ બરોબર ત્યારબાદ નેમ જો રેડિયો બટન અને ચેક બોક્સ બંનેના નામ જોજો તમે બરોબર રેડિયો બટન ની અંદર બંનેના નામ એક સરખા રાખવાના છે જ્યારે ચેક બોક્સ માં બંનેના નામ અલગ અલગ રાખવાના છે બરોબર તો નેમ ઇક્વલ ટુ ક્રિકેટ લખેલું છે કારણ કે ચેક બોક્સ કોના માટેનું છે ક્રિકેટ માટેનું બરોબર ત્યારબાદ ક્રિકેટ મેં અહીંયા લખેલું છે બરોબર કારણ કે પાછળ સ્પેસ નથી આ તમે ગમે ત્યાં લખી શકો પણ એક સડન કન્ટિન્યુટી લાઈનમાં રહેવું જોઈએ ત્યારબાદ ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ ચેક બોક્સ બરોબર ફરીથી પાછું ચેક બોક્સ બનાવવાનું છે નેમ ઇક્વલ ટુ રીડિંગ કે રીડિંગ માટેનું જે ચેક બોક્સ બનાવેલું છે ચાલો આટલું ક્લિયર બધાને પછી બે બટન તો કે ક્યાં બે બટન એક સબમિટ બટન અને બીજું રીસેટ બટન તો એના માટે ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ સબમિટ ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ સબમિટ તો સબમિટ બટન બનાવવા માટે સબમિટ બરાબર ટાઈપ ઇક્વલ ટુ સબમિટ નેમ ઇક્વલ ટુ પણ સબમિટ અને વેલ્યુ ઇક્વલ ટુ પણ સબમિટ બરાબર વેલ્યુ ની અંદર તમે જે લખશો એ અહીંયા લખેલું આવશે ઘણા લોકોને એવું થાય કે મારે અહીંયા લોગિન લખવું છે મારે અહીંયા લોગિન લખવું છે બરાબર તો ક્યાં ચેન્જીસ આવશે ટાઈપમાં નેમમાં કે વેલ્યુમાં કઈ જગ્યાએ વિચારો ટાઈપ નેમ કે વેલ્યુ કઈ જગ્યાએ ચેન્જ આવશે યસ વેલ્યુમાં બરાબર વેલ્યુ ની અંદર તમારે અહીંયા લોગિન લખવાનું રહે બાકી ટાઈપ ઇક્વલ ટુ તો તમારે સબમિટ જ લખવાનું રહેશે જો અહીંયા તમે લોગિન બટન બનાવો છો તો ટાઈપ ઇક્વલ ટુ સબમિટ જ લખવાનું રહેશે કે આ સબમિટ બટન છે નેમ ઇક્વલ ટુ સબમિટ અને વેલ્યુ ઇક્વલ ટુ લોગિન કે અહીંયા તમારે જે લખવાનું છે એ વસ્તુ અહીંયા લખવાની રહેશે ત્યારબાદ ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ રીસેટ કે રીસેટ બટન બનાવવું છે રીસેટ બટન બનાવવું હોય તો ટાઈપ ઇક્વલ ટુ રીસેટ લખવાનું રહેશે નેમ ઇક્વલ ટુ રીસેટ અને વેલ્યુ ઇક્વલ ટુ પણ રીસેટ બરાબર તો આ તો બેઝિક કોડિંગ ત્યારબાદ સૌથી છેલ્લે ફોર્મ ટેગ પૂરો કરવાનો રહેશે એકવાર ફાસ્ટ રિવિઝન કરી લઈએ તો ફર્સ્ટ નેમ એની સામે શું છે આ છે ટેક્સ્ટ બોક્સ બરાબર લાસ્ટ નેમ એની સામે શું છે ટેક્સ્ટ બોક્સ પાસવર્ડ એની સામે ટેક્સ્ટ બોક્સ નહીં પાસવર્ડ બોક્સ બરાબર આ પાસવર્ડ બોક્સ છે આ બંને ટેક્સ્ટ બોક્સ અને જેન્ડર ની સામે બે રેડિયો બટન અને હોબી ની સામે બે ચેક બોક્સ અહીંયા ચેક બોક્સ માં તમે મલ્ટીપલ ચેક બોક્સ તમારે જેટલા ચેક બોક્સ જોઈએ એટલા ચેક બોક્સ તમે મૂકી શકો જેટલા વધારે ચેક બોક્સ એટલું વધારે કોડિંગ
ત્યારબાદ લોગિન અને રીસેટ એટલે કે સબમિટ અને રીસેટ બટન. તો અહીંયા તમે જોઈ શકો છો ફોર્મ ઇક્વલ સ્પેસ એક્શન ઇક્વલ ટુ ચેક ડોટ html કે અહીંયા ચેક ડોટ html જે આ બધો ડેટા ક્યાં જશે ચેક ડોટ html ની અંદર જશે. ત્યારબાદ મેથડ ઇક્વલ ટુ પોસ્ટ. મેથડ કેટલા પ્રકારની છે? બે પ્રકારની, ગેટ મેથડ અને પોસ્ટ મેથડ. મેથડ કેટલી? ગેટ અને પોસ્ટ. ત્યારબાદ ફર્સ્ટ નેમ ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ ટેક્સ્ટ. ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ ટેક્સ્ટ. આ જો સ્પેસ છે એ અલ્પવિરામ નથી, બધાએ ખાસ યાદ રાખો, મને સ્પેસ મૂકવાની રહેશે બંને જગ્યાએ, બરોબર. ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ ટેક્સ્ટ. ટેક્સ્ટ લખશો એટલે ટેક્સ્ટ બોક્સ બનશે. ટેક્સ્ટ લખશો એટલે ટેક્સ્ટ બોક્સ બનશે. ત્યાં તમે પાસવર્ડ લખશો તો એ પાસવર્ડ બોક્સ બનશે, બરોબર. મુખ્યત્વે આ જે શબ્દ છે શબ્દ યાદ રાખવાના છે, ફોર્મેટ બધું એક સરખું જ આવશે. ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ ટેક્સ્ટ. નેમ ઇક્વલ ટુ એફ નેમ. એફ નેમ એટલે એવું, કારણ કે ફર્સ્ટ નેમ આપણે લઈએ છીએ, લાસ્ટ નેમ, બરોબર. ચાલો લાસ્ટ નેમ ની અંદર ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ ટેક્સ્ટ બોક્સ. ટેક્સ્ટ બોક્સ લેવું છે તો ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ શું લખવાનું? ટેક્સ્ટ નેમ ઇક્વલ ટુ એલ નેમ. નેમ ઇક્વલ ટુ એલ નેમ. ત્યારબાદ પાસવર્ડ. પાસવર્ડ ની અંદર ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ પાસવર્ડ. ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ પાસવર્ડ. અને નેમ ની અંદર શું લેશું? પાસવર્ડ નું પાસવર્ડ જ. જેન્ડર. જેન્ડર ની અંદર ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ રેડિયો. ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ રેડિયો. અને નેમ ઇક્વલ ટુ જીએન. નામ અલગ અલગ રાખશો કે સેમ? યસ. નામ જેન્ડર ની અંદર જેટલા તમે રેડિયો બટન લ્યો બધા રેડિયો બટન ના નામ એક સરખા રાખવાના છે. અને ટાઈપ ઇક્વલ ટુ રેડિયો. નામ એક સરખા રાખવાના છે તો જ મલ્ટીપલ ચોઇસ માંથી એક ચોઇસ તમે કરી શકશો. જો નામ એક સરખા નહીં હોય તો બધા રેડિયો બટન સિલેક્ટ થશે, બરોબર. ખાસ યાદ રાખજો, જો નામ એક સરખા નહીં હોય તો બધા બટન સિલેક્ટ થશે, બરોબર. નેમ ઇક્વલ ટુ જીએન એટલે કે જેન્ડર, અને બાજુમાં લખી નાખેલું છે મેલ, બરોબર. ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ રેડિયો. નેમ ઇક્વલ ટુ જીએન અને ફિમેલ. આ બંને લીટી લખશો એટલે તમને આઉટપુટ આટલું મળશે. આ આઉટપુટ તમને મળે છે. ત્યારબાદ આપણે ચાલુ કર્યું હોબી. તો ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ ચેકબોક્સ. ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ ચેકબોક્સ. અને નેમ ઇક્વલ ટુ ક્રિકેટ, બરોબર. તો ચેકબોક્સ જો તમે રેડિયો બટન ને એમાં સિલેક્શન કરશો એટલે આ રીતે થશે, ને ચેકબોક્સ ની અંદર તમે સિલેક્ટ કરશો ત્યારે તમને આવી રીતે જોવા મળશે, બરોબર. આ સિલેક્ટેડ અને આ ચેક્ડ. તો ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ ચેકબોક્સ. નેમ ઇક્વલ ટુ ક્રિકેટ. અને ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ ચેકબોક્સ. અને નેમ ઇક્વલ ટુ રીડિંગ. તો બે ચેકબોક્સ બની ગયા. ત્યારબાદ સબમિટ અને રીસેટ બટન બનાવવાનું થાય તો સબમિટ બટન અને રીસેટ બટન. સબમિટ બટન ની અંદર તમારે જે લખવું હોય, બરોબર, એ લોગિન લખેલું છે. ઘણા લોકો એવું લખશે સાઇન ઇન કે સાઇન અપ. સાઇન અપ લખવાનું હોય તો તમારે ક્યાં ચેન્જીસ થાય? ટાઈપમાં, નેમમાં કે વેલ્યુમાં? કઈ જગ્યાએ ચેન્જ થાય? યસ, વેલ્યુમાં, બરોબર. અહીં લખવાનું સાઇન અપ, કારણ કે અહીંયા આપણે સાઇન અપ લખેલું છે, અહીંયા સાઇન અપ લખવું પડે, બરોબર. ટાઈપ ઇક્વલ ટુ સબમિટ. નેમ ઇક્વલ ટુ સબમિટ. અને વેલ્યુ ઇક્વલ ટુ સબમિટ. ત્યારબાદ ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ રીસેટ. નેમ ઇક્વલ ટુ રીસેટ. અને વેલ્યુ ઇક્વલ ટુ રીસેટ. અને સૌથી છેલ્લે ફોર્મ પૂરું. તો આ તો બેઝિક ફોર્મ નું ઇન્ટ્રોડક્શન. આ કોડિંગ તમને યાદ રહેવું જોઈએ, બરોબર. પણ શું ખાસ યાદ રાખવાનું છે? કે માત્ર ને માત્ર શબ્દ યાદ રાખવાના છે, ફોર્મેટ બધું એક સરખું આવશે. આ હતું વિધાઉટ કમ્પોઝર. આ હતું વિધાઉટ કમ્પોઝર. કે જો તમે નોટપેડ ની અંદર લખો તો તમારે આ બધી વસ્તુ લખવી પડે. જો તમે નોટપેડ નો ઉપયોગ કરીને લખશો તો તમારે આ બધી વસ્તુ લખવી પડે, બરોબર. આટલી વસ્તુ બધાને ક્લિયર છે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે ટેક્સ્ટ એરિયા વિશે શીખવાના છીએ. ટેક્સ્ટ એરિયા અને સિલેક્ટ અને ઓપ્શન, જેને આપણે ડ્રોપ ડાઉન બોક્સ તરીકે ઓળખીએ છીએ. તો નેક્સ્ટ લેક્ચરમાં આપણે સિલેક્ટ અને ઓપ્શન અને ટેક્સ્ટ એરિયા વિશે શીખશું. ત્યારબાદ એ બધા સ્ટેપ કમ્પ્લીટ થશે એટલે કમ્પોઝરના ઉપયોગથી પણ આપણે આ બધી વસ્તુને એકવાર રિપીટ કરશું. થેન્ક યુ.